હેલો ડિયર સ્ટુડન્ટ્સ, વેલકમ ઓલ ઓફ યુ. આજે આપણે 12મા ધોરણનું બીજું ચેપ્ટર એટલે કે ચેપ્ટર નંબર 10 છે તમારું સદિશનું બીજગણિત. ચેપ્ટર સ્ટાર્ટ કરીએ છીએ. સદિશનું બીજગણિત એને સિમ્પલ ભાષામાં આપણે વેક્ટર કહેતા હતા. શું કહેતા હતા? વેક્ટર. બરાબર. તો વેક્ટર માટે વેક્ટર એલ્જિબ્રા નામ છે ચેપ્ટરનું. તો વેક્ટર તમે ધોરણ 11માં ફિઝિક્સમાં ઝાઝી વખત શીખી ગયા અને ડિટેલમાં પણ તમે વેક્ટર તમે શીખી ગયા છો કે વેક્ટર કોને કહેવાય, કેવી રીતે દર્શાવાય. બરાબર. તો એનો આપણે થોડોક પાયાનો માહિતી અહીંયા મેળવી લઈએ. પહેલાં તો સૌપ્રથમ વાત કરીએ તો વેક્ટર જે છે એટલે કે સદિશ જે છે તમારો એ કેવો હોય તો ઓલવેઝ છે એ મેગ્નિટ્યુડ અને દિશા દર્શાવે. મેગ્નિટ્યુડ સાથે દિશા દર્શાવે. મેગ્નિટ્યુડ એટલે તમે કહેતા હતા માન. મેગ્નિટ્યુડ એટલે માન કહેતા હતા અને ગુજરાતીમાં. અને મેગ્નિટ્યુડ વિથ ડાયરેક્શન એટલે તમારી દિશા પણ એ દર્શાવે સદિશ. બરાબર. કઈ દિશામાં એટલે મીન્સ કે કેટલાક એંગલ ઉપર એ ખૂણો છે. આપણે 2 ડાયમેન્શનમાં વાત કરતા હતા 2Dમાં. બરાબર. તો 2Dમાં તમે છે એ તમે ઢાળથી બતાવતા હતા કે રેખા છે એ કઈ દિશામાં છે, એના સ્લોપથી તમે બતાવતા હતા. બરાબર. તો વેક્ટર ક્યાં યુઝ થશે તો કે 3 ડાયમેન્શનમાં જ્યારે બતાવવું હશે ત્યારે આપણે વેક્ટરનો યુઝ કરશું. કેનો યુઝ કરશું? વેક્ટરનો. બરાબર. એટલે ફર્સ્ટ ઓફ ઓલ 3 ડાયમેન્શન તમારે મગજમાં ફિટ કરવું પડશે કે 3 ડાયમેન્શન ફિગર કેવી રીતે બને, કેવી કેવી એક્સિસ હોય એમાં 3 ડાયમેન્શનમાં. બરાબર. પરપેન્ડિક્યુલર હોય, એક્સ વાય ઝેડ છે, કઈ રીતે ડિનોટ થાય, કઈ રીતે LMN લેવાય, દિક કોસાઇન ખૂણા કઈ રીતે લેવાય, બધું આપણે ડિસ્કસ કરીએ છીએ આગળ. સૌથી પહેલા વાત કરીએ કે 2 વસ્તુ ખાસ કે મેગ્નિટ્યુડ અને ડાયરેક્શન સાથે તમારી વેક્ટર છે એ બને આખી. હવે હું એમ કહું કે મેગ્નિટ્યુડ અને ડાયરેક્શનની જરૂર શું પડે તો આપણે એવું કહીએ, માનો કે આ પોઈન્ટ છે અને બીજો પોઈન્ટ આ છે. આ પોઈન્ટને નામ આપવું A અને આ છે કોઈ B પોઈન્ટ. એટલે કોઈ સિટી જોઈ લઈએ તમે. 2 સિટી છે, માનો કે રાજકોટથી જેતપુર અથવા તો જુનાગઢથી જેતપુર લઈએ આપણે. તો બની શકે કે એને 2-3 રોડ બનતા હોય. માનો કે કોઈ જુનાગઢથી ધોરાજી જાય, ધોરાજીથી આમ આવે. બરાબર. કોઈ જુનાગઢથી બાયપાસથી ફરીને આવતું હોય, ફરીને પાછું અંદર આવે, પાછું બહાર જાય, એ રીતે જેતપુર પહોંચે એમ બાયપાસ ફરીને. બરાબર. કોઈ છે નવાગઢથી પહોંચે આવી રીતે, અને કોઈ છે ડાયરેક્ટ રસ્તો ચૂઝ કરે. તો ડાયરેક્ટ જે રસ્તો થયો એને તમારું કહેવાય ડિસ્પ્લેસમેન્ટ. શું કહેવાય ઇંગ્લિશમાં? ડિસ્પ્લેસમેન્ટ. ડિસ્પ્લેસમેન્ટ એટલે તમે એક જગ્યાએથી બીજી જગ્યાએ જે સ્થળાંતર કર્યું છે. બરાબર. જે વસ્તુ જે ખસેડી છે એવું કહીએ આપણે ડિસ્પ્લેસમેન્ટ. એટલે આ વસ્તુને ખસેડી છે અહીંયા સુધી, તો જે સીધી રેખાનું અંતર એ ડિસ્પ્લેસમેન્ટ છે. બાકીના તમારા છે એ ડિસ્ટન્સ છે. બાકીના જે પણ છે આ છે, પછી આવડું આ છે. બરાબર. એ બધા ડિસ્ટન્સ છે. તો ડિસ્ટન્સ છે એ વેક્ટર ક્વોન્ટિટી નથી. બરાબર. ડિસ્ટન્સ છે વેક્ટર ક્વોન્ટિટી નથી. જ્યારે ડિસ્પ્લેસમેન્ટ છે એ વેક્ટર ક્વોન્ટિટી છે. ખાસ યાદ રાખજો, જ્યારે ડિસ્પ્લેસમેન્ટ છે એ વેક્ટર ક્વોન્ટિટી છે. હવે તમને એવું ક્યારેક થાય કે માનો કે આ એંગલ આપણે લીધો, આ એક્સ એક્સિસ સાથે કોઈ પણ રેખાએ એંગલ બનાવ્યો, આ થીટા. હવે થીટા પોઝિટિવ હોય, થીટા પોઝિટિવ હોય તો આપણે એમ કહીએ કે એક્સ અક્ષની ઉપર દિશામાં એટલે કે જમણા અંગૂઠાની દિશામાં એ રોટેશન કરે. આમ અંગૂઠો વાળો તો ઉપરની તરફ રોટેશન કરે. માનો કે કોઈ થીટા નેગેટિવ લીધો તો આવી કંઈક ફિગર ડ્રો થાય, આવી કંઈક ફિગર બને. આ થીટા નેગેટિવ હોય તો. બરાબર. તો તમે એવું કહી શકો કે આ પણ વેક્ટર ક્વોન્ટિટી છે. એવું કહેવાય કે એંગલ એટલે કે ખૂણો છે એ પણ વેક્ટર ક્વોન્ટિટી છે. માન આપ્યું છે થીટા છે એટલે મીન્સ કેટલા એંગલે તમારે વળવું છે ખબર છે. બરાબર. અને ડાયરેક્શન પણ છે કે આ ડાયરેક્શન ઉપર જવું છે. અંતર પણ છે તમારી પાસે. તો કહેવાય તો કે ન કહેવાય. શું કામ? એને તો કે વેક્ટર છે, વેક્ટરનું એડિશન જે આપણે સિમ્પલી રીતે કરીએ છીએ એવી રીતે પોસિબલ નથી. સિમ્પલ રીતે તમે જે વેક્ટરનું એડિશન કરતા હોય એ પોસિબલ નથી. વેક્ટરનું એડિશન છે એ અલગ જ આખો એક નિયમ છે. તો વેક્ટરનો આ જે લો છે, લો ઓફ વેક્ટર એડિશન, જો ઈ લો પ્રૂવ કરે એટલે કે ઈ લો ઉપર એ સાબિત થાય તો જ એ વેક્ટર કહેવાય. આ વસ્તુ સાબિત થાય ઈ લો ઉપર તો ડિસ્પ્લેસમેન્ટ છે વેક્ટર કહેવાય. બરાબર.
તમને ખબર છે કે a થી b કેટલું જવું છે, બરાબર. તો આ વેક્ટર ક્વોન્ટિટી નથી, નોટ અ વેક્ટર ક્વોન્ટિટી, બરાબર. આ વેક્ટર ક્વોન્ટિટી નથી. એવી જ રીતે હું બીજું એક એક્ઝામ્પલ લઉં, અહીંયા જોજો ખાસ. લો ઓફ એડિશન આપણો પ્રૂવ થવો જોઈએ. સિમ્પલ થી આપણે જે સરવાળો કરતા હોય એવો સરવાળો ચાલે નહીં, બરાબર. માનો કે આ એક પદાર્થ છે, એની ઉપર તમે બળ લગાડો છો. આ દિશામાં પહેલા તો 4 ન્યૂટનનું લગાડ્યું, બરાબર. 4 ન્યૂટનનું ફોર્સ લગાડ્યું અને આ દિશામાં ફરીથી 3 ન્યૂટનનું ફોર્સ લગાડ્યું. તો એવું કહેવાય કે આ જે છે 3 ન્યૂટન અને 4 ન્યૂટન બેનો સમ થાય. એક બીજું એક ઉદાહરણ બાજુમાં દર્શાવી તમને ખ્યાલ આવે. માનો કે અહીંયા થીટાનો એંગલ છે, આ 3 એમ્પિયરનો પ્રવાહ છે, આ 4 એમ્પિયરનો પ્રવાહ છે. તો હું એમ કહું કે બે પ્રવાહ ભેગા કરીને એક લાઈનમાં જ મારે લઈ જવા છે. ઇલેક્ટ્રિસિટી, બરાબર. આ ઇલેક્ટ્રિસિટી છે, તો બે પ્રવાહ એક જ લાઈનમાં લઈ જવા છે. આ ફોર્સ છે તમારું. તો ફિઝિક્સમાં તમે કહો છો આ છે વેક્ટર ક્વોન્ટિટી છે, બરાબર. તો આ જે છે એ ડાયરેક્ટ ખાઈ જાય. અહીંથી 4 એમ્પિયર પ્રવાહ ગયો, અહીંથી 3 એમ્પિયર ગયો, તો ટોટલ 7 એમ્પિયર પ્રવાહ ગયો. સીધી ભાષામાં આપણે ગણતરી કરી દીધી કે 7 એમ્પિયર પ્રવાહ ગયો. તો આ વેક્ટર ક્વોન્ટિટી નથી, કેમ કે વેક્ટરનો લો ઓફ એડિશન જે છે વેક્ટરનો એ તમારું પ્રૂવ થવું જોઈએ. આગળ લો ભણશું આપણે, બીજા બે લો આપણે ભણવાના છે, બરાબર. તો વેક્ટરનો એડિશનનો લો પ્રૂવ થવો જોઈએ. અહીંયા થશે. અહીંયા કેવી રીતે લખશું? તો કે આવી રીતે લખાશે, 3 ન્યૂટન પ્લસ 4 ન્યૂટન એની દિશા સાથે લખશો તમે અલગ અલગ રીતે. ફિઝિક્સમાં આ રીતે લખાશે નહીં, પણ અલગ અલગ દિશા સાથે લખશો. આ દિશામાં 3 ન્યૂટન, આ દિશામાં 4 ન્યૂટન, બરાબર. ડાયરેક્ટ સરવાળો નહીં થઈ જાય કે 7 ન્યૂટન ફોર્સ એની ઉપર લાગે છે, બરાબર. કઈ દિશામાં લાગે છે, ક્યાં એંગલે લાગે છે, બધું તમારે ડિરાઈવ કરવું પડે. જ્યારે અહીંયા કે થીટાનું મૂલ્ય માયને રાખતું નથી, એટલે કે થીટાના મૂલ્ય ઉપર આધારિત નથી. માનો કે અહીંથી કોઈ પ્રવાહ ગયો તો આમ જાત, બરાબર છે. તો આ વેક્ટર ક્વોન્ટિટી છે, જ્યારે આ વેક્ટર ક્વોન્ટિટી નથી, બરાબર છે. તો આગળ આપણે વાત કરીએ છીએ, હવે વેક્ટર ચાલુ કરીએ છીએ. વેક્ટર શું છે તમને ખબર પડી ગઈ. વેક્ટર છે કઈ રીતે ડિરાઈવ થાય, કઈ રીતે વેક્ટર એડિશન થાય, એક આપણે પોઈન્ટ જોઈ લઈએ. વેક્ટર એડિશન કઈ રીતે થાય. તો હું પહેલા 3 એક્સિસ ડ્રો કરું છું. જોજો અહીંયા કઈ રીતે 3 એક્સિસ ડ્રો કરશું આપણે. તો કે પરપેન્ડિક્યુલર હોય, તમારે જસ્ટ ઇમેજિન કરવાનું છે. આવી રીતે કંઈક 3 એક્સિસ છે, ત્રણેય એક્સિસ છે એકબીજાને પરપેન્ડિક્યુલર છે, બરાબર. હવે માનો કે આ જે છે આપણે સદિશને તમને ખબર છે કે ઉપર એરો આવી રીતે દર્શાવીએ. આઈ જે હોય આ એક્સ એક્સિસ માટે હોય, બરાબર. એ બધાને ખબર છે. હવે આ મારે કઈ લખવાની જરૂર નથી, કેમ કે 11મા ધોરણમાં બધું ભણી ગયા છો ઓલરેડી. જે છે જે સદિશ જે છે એ વાય એક્સિસ માટે હોય, અને સદિશ કે છે એ ઝેડ એક્સિસ માટે હોય તમારે. તો આ ઝેડ એક્સિસ છે, આ એક્સ એક્સિસ અને આ વાય એક્સિસ, બરાબર. તો એનો મતલબ કે આની ઉપર આઈ સદિશ આવ્યો હશે, આની ઉપર જે સદિશ હશે, અને આની ઉપર કે સદિશ આવ્યો હશે, બરાબર. એટલે આ જે છે આ દિશામાં જાય છે, આ દિશામાં અને આ દિશામાં. માનો કે હું એમ કહું, ધારી લ્યો કે અહીંથી હું 2 એકમનું સ્થાનાંતર કરું છું. કેટલું સ્થાનાંતર કરું છું? તો કે 2i જેટલું સ્થાનાંતર કરું છું. કેટલું? 2i જેટલું સ્થાનાંતર કરું છું. 2i સદિશ જેટલું. એટલે કે 2 એકમ સ્થાનાંતર કરું તો હું અહીંયા ક્યાંક પહોંચું છું. આ બિંદુએ, આ બિંદુએથી આ સ્થાનાંતર કર્યું. કોની ઉપર કર્યું? એક્સ એક્સિસ પર કર્યું. તો એને લખાય 2i સદિશ. લખીએ આપણે પહેલા તો 2i સદિશ, બરાબર. હવે હું એમ કહું કે આમ મારે જવું છે વાય એક્સિસની દિશામાં. અહીંથી તો અહીંથી વાય એક્સિસની દિશામાં માનો કે મેં 3j જેટલું અંતર કાપ્યું, 3 એકમ અંતર કાપ્યું, પણ સાથે વેક્ટર આવશે જે. એટલે શું થાય? દિશા દર્શાવે કે જે એટલે વાય એક્સિસની દિશામાં અહીંથી અંતર કાપ્યું. આઈ કેરેટ આઈ સદિશ શું દર્શાવે? કેરેટ પછી વાત કરીએ આગળ, યુનિટ વેક્ટર આવે ત્યારે, બરાબર. આઈ સદિશ છે શું દર્શાવે? તો કે મેં એક્સ દિશામાં અંતર કાપ્યું. આ તો તમારું ઓરિજિન છે, બરાબર. તો એ સદિશ છે આ બધો છે તમને દિશા દર્શાવે ડાયરેક્ટ કે ભાઈ આ છે એક્સ અક્ષની દિશામાં છે, આ છે વાય અક્ષની દિશામાં છે, આ છે ઝેડ અક્ષની દિશામાં છે. તો આ એક્સ અક્ષની દિશામાં તો 2i અંતર કાપી દીધું, કે 2 એકમ કાપ્યું. વાય અક્ષની દિશામાં 3 અંતર કાપ્યું. એનો મતલબ કે પોઈન્ટ છે જનરલી અહીંયા પહોંચી ગયો. તો ક્યાંથી અંતર ગોતવાનું હોય તો આપણે ઇનિશિયલ પોઝિશન કોને કહેશું આગળ
એક ટોપિક સમજી લઈએ, પણ પહેલા તો વેક્ટરનું એડિશન કઈ રીતે થાય જોઈ લઈએ અહીંયા. તો અહીંથી અંતર આપણે ફાઇન્ડ કરશું, જ્યાં મેન આપણે ઊભા હતા ત્યાંથી. તો અહીંથી અંતર કેટલું થાય? તો કે આટલું થાય, બરાબર. તો અહીંયા કોઈ સી પોઈન્ટ લઈ લઉં હું, તો ઓસી કેટલું થાય? તો કે અહીંથી આટલું આવેલો એટલે 2i સદી સુધી ચાલ્યો, અહીંથી પાછો આમ ગયો તો કે 3i સુધી ચાલ્યો, બરાબર. તો 3j સુધી ચાલ્યો, તો આ બેનું એડિશન કરી દઉં તો અહીંથી ડાયરેક્ટ આટલું અંતર મને ખબર પડી ગઈ કે 2i સદિશ પ્લસ 3j સદિશ જેટલું થાય. આ સદિશ છે એ દિશા બતાવે છે. અહીંથી x અક્ષ ઉપર 2 અંતર રહેલા, 2 એકમ અંતર, અને પાછી y અક્ષની દિશામાં 3 એકમ અંતર તમે ચાલ્યા, બરાબર. એટલે જે આ પોઈન્ટે પહોંચ્યા એ કેટલું થાય? તો કે 2i સદિશ વત્તા 3j સદિશ. રેડી? તો આગળ આપણે વાત કરીએ છીએ હવે નલ વેક્ટર એટલે કે તમારું શૂન્ય સદિશ છે, બરાબર, અને એકમ સદિશ છે. એ બેની વ્યાખ્યા લખી દઈએ. હવે થોડીક થિયરી છે, થિયરી તમારે રાઇટ ડાઉન કરવાની છે. આ બધું પણ રાઇટ ડાઉન કરજો, તમને અનુકૂળ આવે રીતે તમારે લખવાનું છે, બરાબર. હવે જે થિયરી છે એ ફરજિયાત લખવાની છે. આ તો ખાલી તમને બેઝિક સમજાવ્યું હતું બોર્ડ ઉપર કે આને વેક્ટર કહેવાય, આ વેક્ટર નથી, બરાબર. કઈ રીતે વેક્ટર લખશું એ હવે જોશું આપણે એકમ સદિશથી. એકમ સદિશ છે ત્યાંથી થિયરી છે, બધી ઇમ્પોર્ટન્ટ છે તમારી માટે. એટલે ખાસ થિયરી જોજો તો જ વેક્ટર એલ્જિબ્રા અને પછીનું 3 ડાયમેન્શન જ્યોમેટ્રી, બરાબર, તો જ આવડશે ચેપ્ટર 2. અને 2 છે એ JEE માં પણ ઇમ્પોર્ટન્ટ છે અને ગુજરાત બોર્ડમાં NCERT માં પણ ઇમ્પોર્ટન્ટ છે. આગળ ખાસ ધ્યાન આપજો. આગળ આપણે વાત કરીએ છીએ વેક્ટરને કઈ રીતે તમે રિપ્રેઝન્ટ કરશો, બરાબર. ઇનિશિયલ પોઈન્ટ થી ટર્મિનલ પોઈન્ટ છે, જે આપણે એવું કહેતા હોય ઇનિશિયલ એટલે શરૂઆતનો પોઈન્ટ છે. શરૂઆત ક્યાંથી થાય? તો કે અહીંથી, એથી. તો આ છે તમારો ઇનિશિયલ પોઈન્ટ કહેવાય, એટલે કે શરૂઆતનો પ્રારંભિક બિંદુ કહેવાય ગુજરાતીમાં કહીએ તો. અને આ છે એ ટર્મિનલ પોઈન્ટ કહેવાય. ટર્મિનલ પોઈન્ટનો મિનિંગ થાય કે શું કહેવાય? તો કે આ ટર્મિનલ પોઈન્ટ છે એ શું થાય? તો તમારું છે એ ટર્મિનલ પોઈન્ટ એ અંત્ય બિંદુ એટલે કે અંતિમ બિંદુ થાય. તો વેક્ટર છે આ રીતે ડિનોટ થશે, પ્રારંભિક બિંદુથી ટર્મિનલ પોઈન્ટ. આ ટર્મિનલ પોઈન્ટ આવો એવો આવી જાય. આ જે અંતર છે એને તમે કહેશો મેગ્નિટ્યુડ. શું કહેતા હતા? મેગ્નિટ્યુડ. એટલે ગુજરાતીમાં કહીએ તો માન કહેતા હતા, માન, બરાબર. ભાવ ખાઈ ભાવ નહીં, શું? માન. તો આ માન છે કઈ રીતે દર્શાવશું? તો કે આ વેક્ટર AB છે તો એને વેક્ટર AB રીતે પણ લખી શકાય, અથવા તો તમે કોઈ સ્મોલ લેટરથી ડિનોટ કરો તો વેક્ટરને છે એ સિંગલ લેટર ડિનોટ કરો તો સ્મોલ લેટરથી ડિનોટ થાય, બરાબર. કાં તો વેક્ટર AB એવું લખાય, કાં તો સ્મોલ a, આ મેગ્નિટ્યુડ a હોય અને એની જે ડાયરેક્શન છે એમાં જતો હોય તો a સદિશ એવું લખાય, બરાબર. આગળ વાત કરીએ છીએ નલ વેક્ટર. નલ વેક્ટર એટલે કે શૂન્ય સદિશ, બરાબર. શૂન્ય સદિશ કોને કહેવાય? તો ડાયરેક્ટ ખબર પડી જાય કે જેનું માન શૂન્ય હોય. માન શૂન્ય એટલે મેગ્નિટ્યુડ 0 હોય. શું 0 હોય? મેગ્નિટ્યુડ 0 હોય તો એને આપણે માન સદિશ કહીએ, સોરી, નલ વેક્ટર એટલે કે શૂન્ય સદિશ કહીએ છીએ. આમાં ડાયરેક્શન છે એ કોઈ પણ હોય. ડાયરેક્શન છે એ કોઈ પણ હોય, એની ડાયરેક્શનમાં હોઈ શકે, બરાબર. કેમ કે માન 0 છે એટલે હું માનો કે આ માર્કર છે, માન 0 એટલે અહીંયા માર્કર છે, આમ રાખું, આમ રાખું, આમ રાખું, ગમે બાજુ રાખું, ડાયરેક્શન સાથે કોઈ લેવા દેવા અને નથી, બરાબર. ખાસ પોઈન્ટ યાદ રાખજો. આગળ છે મલ્ટીપ્લિકેશન ઓફ વેક્ટર. તો મલ્ટીપ્લિકેશન છે તમારું કોઈ પણ સ્કેલર સાથે કરો તો પોસિબલ છે. કઈ રીતે થશે? તો કે એની લેન્થ વધઘટ થશે, બરાબર. લેન્થ વધઘટ થશે. માનો કે કોઈ a સદિશ છે તો a સદિશ છે એ ઉપર દિશા તરફ દેખાય છે, બરાબર. તો આ સદિશ એ ઉપર દિશા તરફ છે. 1/2 કરો તો હાફ થઈ જાય, લેન્થ ગઈ હતી. તો 1/2 સદિશ આવી રીતે દર્શાવશું. 2 into સદિશ કરું તો ડબલ કર્યો તો લેન્થ વધી ગઈ. આમાં એક્સેપ્શનલ કેસ શું છે? તો કે જો ડાયરેક્શન ચેન્જ થતી નથી, પણ જો હું ઋણથી મલ્ટીપ્લાય કરું એટલે કે માઇનસથી મલ્ટીપ્લાય કરું તો તમારી ડાયરેક્શન છે એ એની વિરુદ્ધ દિશામાં, આમ જતી હતી ઉપર તો એની એક્ઝેક્ટ વિરુદ્ધ દિશામાં, આમ જતી હતી દર્શાવ્યું છે આ બાજુ મેં, એક્ઝેક્ટ વિરુદ્ધ દિશામાં ડાયરેક્શન જશે, બરાબર. બાકી હાલશે તો કેટલું? તો ડબલ હોય તો ડબલ, હાફ હોય તો હાફ, બરાબર છે. એટલે આ વાત થઈ સ્કેલરની મલ્ટીપ્લિકેશનની. અગર યુનિટ વેક્ટરની વાત કરીએ છીએ તો યુનિટ વેક્ટર છે એનો મતલબ કે એનું મેગ્નિટ્યુડ ઓલવેઝ 1 હોય. મેગ્નિટ્યુડ ઓલવેઝ 1 હોય અને એને ડિનોટ કરાય તમારે એક કેપથી. આને વચાય એક કેપ, બરાબર. આજે ઉપર આવી રીતે દર્શાવ્યું ને એને કેપ કહેવાય, કેપ.
શું કહેવાય? એ કેપ, બરાબર. અથવા તો ગુજરાતીમાં કહો તો તમે ફિઝિક્સમાં બોલતા હોય આઈ કેરેટ, જે કેરેટ, તો આ કેરેટ હે. કેનું કેરેટ? બટેટા ભરવાનું, બરાબર. બટેટા ભરવાનું નહીં, કેનું? વેક્ટરનું. આ કેરેટ છે એને આપણે કેપ કહીશું, આઈ કેપ, જે કેપ અથવા તો કેરેટ કહેશું, બરાબર. જે પણ અનુકૂળ આવશે ત્યારે એ બોલાશે. યુનિટ વેક્ટર છે કોને કહેવાય? તો કે ડાયરેક્શન છે તમારી, જે ડાયરેક્શન છે એના અંડરમાં એનો મેગ્નિટ્યુડ આવે. મેગ્નિટ્યુડ દર્શાવતા હતા આવી રીતે, મેગ્નિટ્યુડ એ હોય તો આવી રીતે દર્શાવતા હતા, અને ડાયરેક્શન એ છે તો આવી રીતે દર્શાવતા. કેટલા આવી રીતે દર્શાવતા હોય તો બે એક જ થાય. મેગ્નિટ્યુડ લીધું એટલે વેક્ટર લખવાની ઉપર જરૂર નથી, છતાંય લખો તો ચાલે, બરાબર. આને શું કહેશું? તો કે એ નો યુનિટ વેક્ટર એટલે એ કેપ. તો એ કેપ બરાબર ડાયરેક્શન ઓફ એ એટલે કે વેક્ટર ઓફ એ ડિવાઇડ બાય મોડ્યુલસ ઓફ એ એટલે કે મેગ્નિટ્યુડ ઓફ એ. તો આ વાત થઈ યુનિટ વેક્ટરની, બરાબર. તો આગળ જે અભ્યાસ કરીએ છીએ આપણે હવે છે એનું મેગ્નિટ્યુડ કઈ રીતે ફાઇન્ડ થાય. કેમ કે યુનિટ વેક્ટર તમારે જોતું હોય તો મેગ્નિટ્યુડ ફાઇન્ડ કરવું પડે. ડાયરેક્શન તો આપણને ખબર છે કે જે ડાયરેક્શનમાં જતું હોય આઈ કેરેટ, જે કેરેટ, કે કેરેટ, પણ મેગ્નિટ્યુડ તમારે ફાઇન્ડ કરવો પડે. મેગ્નિટ્યુડ ફાઇન્ડ કરવા માટે આપણે શું કરીએ છીએ? તો એની માટે ફોર્મ્યુલા લખીએ છીએ. પહેલા તો 2D માં સમજશું ફોર્મ્યુલા, પછી 3D માં જશું, બરાબર. તો 2D ની વાત કરું તો અહીંયા જોજો ખાસ. આવી રીતે તમે બે એક્સિસ લેતા હતા, બરાબર. નીચે લઈએ કે પોઝિટિવ લઈએ, બે રીતે લખી શકો, બરાબર. તમે આ એક્સ એક્સિસ, આ વાય એક્સિસ. હવે માનો કે અહીંથી હું એક્સ એકમ જેટલો ચાલ્યો અને ક્યાં પહોંચ્યો? તો કે અહીંયા પહોંચ્યો. કઈ દિશામાં હેલો? તો કે આને કહેવાય એક્સ આઈ કેરેટ, સોરી એક્સ આઈ સદિશ, બરાબર. આઈ દિશામાં ચાલ્યો. હવે છે હું અહીંથી કઈ રીતે ચાલુ છું? તો કે ઉપર તરફ વાય અક્ષ દિશામાં ચાલુ, અહીંયા પહોંચ્યો. કેટલું અંતર કાપ્યું? તો કે આ વાય જેટલું. તો કે વાય જે સદિશ જેટલું અંતર કાપ્યું, જે દિશામાં કાપ્યું એટલે કે વાય અક્ષ તરફ કાપ્યું. તો આ ઇનિશિયલ પોઈન્ટ છે. આ કયો પોઈન્ટ છે? ઓરિજિન એટલે કે ઇનિશિયલ પોઈન્ટ થી મારે અહીંયા સુધીનું ડિસ્પ્લેસમેન્ટ ગોતવું હોય, ડિસ્પ્લેસમેન્ટ અથવા તો એને સ્થળાંતર કહીએ છીએ આપણે. તો એટલું સ્થળાંતર મારે ગોતવું હોય તો આ કેટલું થાય? તો તમને ખબર પડી ગઈ કે એક્સ આઈ સદિશ વત્તા વાય જે સદિશ જેટલું થાય, બરાબર. પણ એનું મેગ્નિટ્યુડ દર્શાવવું તો કઈ દર્શાવશું? તો કે આ અંતર તમને ખબર છે ઓલરેડી એક્સ છે, આ અંતર વાય છે, અહીંયા તો લંબ હોવાનો. તો પાયથાગોરસનો પ્રમેય લગાડશું તો તમને હાઇપોટેનિયસ એટલે કે કર્ણ મળી જાય. આનું મેગ્નિટ્યુડ ફાઇન્ડ કરવું છે ને આપણે, આનું જ મેગ્નિટ્યુડ ફાઇન્ડ કરવું છે. તો મેગ્નિટ્યુડ શું મળે? તો કે મેગ્નિટ્યુડ ઇક્વલ ટુ રૂટ્સમાં એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર. કેના ઉપરથી લીધું? પાયથાગોરસનો પ્રમેય. આ એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર થઈ ગયો ને પાયથાગોરસનો પ્રમેય. તો આ વાત થઈ મેગ્નિટ્યુડની. અને જે વેક્ટર છે તો તમે દર્શાવો છો આ રીતે એક્સ આઈ કેરેટ પ્લસ જે કેરેટ. હવે યુનિટ વેક્ટર દર્શાવવો હોય તો પ્રોપરલી છેદમાં આપી શકો બેને કે યુનિટ વેક્ટર મળે તમને, બરાબર. અત્યારે યુનિટ વેક્ટર આપણે દર્શાવતા નથી. જ્યારે નંબર સિસ્ટમ આવી જશે આપણી, અહીંયા નંબર આવી જશે ત્યારે યુનિટ વેક્ટર સહેલું પડશે, ત્યારે દર્શાવશું. તો મેગ્નિટ્યુડ છે એ 2D માં આવી રીતે લખાય. આ 2D માં છે, બરાબર. આ જે ગ્રાફ છે કેમાં છે? 2D માં, 2 ડાયમેન્શનમાં છે. હવે જે વાત કરીએ છીએ 3 ડાયમેન્શનની કરીએ છીએ એટલે એક એક્સિસ આપણો એડ થઈ જશે. તો 3 ડાયમેન્શનમાં શું થશે જોઈએ. આગળ આપણે વાત કરીએ છીએ 3D માં વાત કરીએ છીએ. 3D જે છે પોઝિશન વેક્ટર, બરાબર. પોઝિશન વેક્ટરને આપણે ગુજરાતીમાં કહીએ છીએ સ્થાન સદિશ. શું કહીએ છીએ? સ્થાન સદિશ. એને આપણે શોર્ટ ફોર્મમાં આર વેક્ટરથી ડિનોટ કરીએ છીએ, જે મેં લાલ પેનથી ડિનોટ કર્યો છે, બરાબર. આર વેક્ટર. હવે જે આપ્યું છે 3D માં તમારે પહેલા તો ઇમેજિન કરવાનું છે. જસ્ટ ઇમેજિન એવું કરો કે આપણું જે છે એ એક ક્યુબોઇડ છે. એક્સ વાય ને ઝેડ એક્સિસ પર મેં ક્યુબોઇડ મૂક્યું છે. ક્યુબોઇડ એટલે લીધું છે ક્યુબોઇડ એટલે કે સમઘન, કે બધા ખૂણા તમને ખબર પડે કે આ બધા છે એ 90-90 ના છે. બધા ખૂણા કેટલાના છે? 90-90 ના છે. તમને અંદાજ આવી જાય, બરાબર. હવે આપણે આગળ વાત કરીએ કે જે પાછળનો પોર્શન છે, વાયઝેડ પ્લેનનો પોર્શન છે, એ પાછળનો છે આર વાળો, આ પી
આ P1 છે, R છે, S છે, અહીંયા જે બિંદુ છે ના, બરાબર. એટલે આ જે છે એ આગળનો પોર્શન છે, આને R1 નામ આપવું તો આગળનો છે, અને આ પાછળનો છે આ O, અને આ નામ આપી દઉં Q1, Q', બરાબર. તો પાછળનો પોર્શન આપણે જોતા નથી, તમારે એવું જોવાનું છે આ પાછળના પોઈન્ટથી, એટલે કે જે પાછળનો ખૂણો હોય આપણો, બરાબર, પાછળના ખૂણાથી આગળનો જે પોઈન્ટ છે ખૂણો, એની વચ્ચે આપણે એક સ્થાન સદિશ લેવો છે. પાછળનાથી આગળ ઉપસી આવવું જોઈએ, આ લાલ પાર્ટ છે ઉપસી આવવો જોઈએ, એનો મતલબ કે ડાયગોનલ છે. શું છે? વિકર્ણ છે, બરાબર, તમારા સમઘનનું. તો એ વિકર્ણનું તમારે માન ગોતવું છે અને વેક્ટર એટલે કે સ્થાન સદિશ ગોતવો છે. તો સ્થાન સદિશ તો આપણે ખબર પડી ગઈ કેટલું હેલા, તો કે આ છે x એકમ હેલા i ની દિશામાં, એટલે આ થઈ ગયું xi કેરેટ, xi કેરેટ તો સદિશ કયો xi સદિશ, અહીંથી આમાં હેલા એટલે y જેટલું હેલા. આપણે આની જ વેલ્યુ ગોતવાની છે, તો y જેટલું હેલા, તો પહેલા તો x વેક્ટર r શું થાય, તો કે પહેલા તો x સદિશ આયલા, પછી આપણે y સદિશ આયલા, અને પછી લાસ્ટમાં ફરીથી ઉપર ગયા તો આ z સદિશ આયલા, તો z k સદિશ, એટલે આ તો આપણે મળી ગયું એ સ્થાન સદિશ. હવે હું મોડ ઓફ r ગોતવાની વાત કરું, એટલે કે મેગ્નિટ્યુડની વાત કરું, તો મેગ્નિટ્યુડ કઈ રીતે ગોતશું આપણે? મેગ્નિટ્યુડ કઈ રીતે ગોતશું? તો જોજો અહીંયા બે ત્રિકોણ બનાવું છું. કઈ રીતે બનાવું છું? થોડુંક અહીંયા ધ્યાન આપજો. આ જે છે એક કાટકોણ ત્રિકોણ છે, મેં કીધું હતું અહીંયા કાટખૂણો પડે, બરાબર. કયા કાટખૂણો પડશે? અહીંયા કાટખૂણો પડશે. તો આની આપણે આ y હોય તો એને જે આ અંતરે કેટલું છે? yj સદિશ છે, આ xi સદિશ, આ yj સદિશ, બરાબર. તો એનો મતલબ કે આ ત્રિકોણની વાત કરું, આટલું ત્રિકોણની વાત કરું તો અહીંયા કાટખૂણો છે, બરાબર. ખાસ યાદ રાખજો, બહારની બાજુ જે બતાવે છે આ જે છે એ પાછળની સાઈડ છે, આગળની સાઈડની વાત કરું છું, આખો કાટખૂણો બને છે, બરાબર. તો એ કાટખૂણા માટે પાયથાગોરસ લગાડીએ તો i કેરેટ x વર્ગ xi કેરેટ વાળો ભાગ x વર્ગ વત્તા y વર્ગ અંડર રૂટમાં આવું આવશે, ખાલી x વર્ગ વત્તા y વર્ગ. આ એક બાજુ થઈ કઈ મળી આપણને? આ લાલ સાઈડ મળી, x વર્ગ વત્તા y વર્ગનું માન, બરાબર. એ એક સાઈડ મળી ગઈ. ખાલી જોજો, જસ્ટ આ તમારે ફિગરમાં લખવું નથી, ફિગર પર મેં દોરી એવી જ દોરવાની છે, સમજાવું છું કે આ કઈ રીતે આવે છે, બરાબર. આ એક પાયથાગોરસનો પ્રમેય લગાડ્યો. હવે ત્રિકોણ કયો બનાવવું છું? તો કે અહીંયા કાટખૂણો પડે, અહીંયા જેમ પડે એવી રીતે અહીંયા પડે કાટખૂણો, અને આ તમારો કર્ણ થાય. તો આ કાટકોણ ત્રિકોણ માટે આનો વર્ગ તો વર્ગમૂળ કેન્સલ થઈ જશે, વત્તા આનો વર્ગ આવશે. આ શું છે? z છે, તો વત્તા અહીંયા શું આવી જાય? z વર્ગ આવી જશે, બરાબર. તો 3 ડાયમેન્શન હોય તો તમારે આવું યાદ રાખવું પડે કે માન છે એનું અંડર રૂટમાં x² + y² + z² થાય, બરાબર. તો આ તો 3 ડાયમેન્શન ફિગરની વાત. હવે આપણે આગળ વાત કરશું તમારી એક્સરસાઇઝ નંબર 10.1 છે, બરાબર. ઈઝી છે, સાવ ઈઝી, સાવ. ફિઝિક્સમાં આવે બધે એ જ ક્વેશ્ચન છે, તો ક્વેશ્ચન બોર્ડ ઉપર લખું છું ફટાફટ. ક્વેશ્ચન આવી જાય પછી તમારે આન્સર આપવાના છે ફટાફટ, કે વેક્ટર છે કે નહીં. વેક્ટર હોય તો માન અને દિશા હોવાની, માન દિશા ન હોય અથવા બેમાંથી એક દિશા ન હોય તો કીધું વેક્ટર નથી, બરાબર. ફટાફટ આપણે ફાઇન્ડ કરી લઈએ. બધામાં 10.1 છે, એક્સરસાઇઝ ક્લિયર કરી નાખ્યા છે. પછી નેક્સ્ટ લેક્ચરમાં જે છે આપણે શું ભણશું? તો કે ત્રિકોણ, તમારો ત્રિકોણનો સરવાળો જે છે, ત્રિકોણની રીતે એક છે અને એક છે ચતુષ્કોણ છે, બરાબર. પોલિગન લો છે અને એક છે ટ્રાયેંગલ લો. બે લો આપણે ભણવાના છે. તો અત્યારે 10.1 ની વાત કરું છું, એક્સરસાઇઝ નંબર 10.1. આગળ આપણે વાત કરીએ છીએ +1 ની. પહેલું આપ્યું છે ઉત્તરથી પૂર્વ તરફ 30 અંશના ખૂણે 40 કિલોમીટરનું સ્થાનાંતર આલેખ દોરવાનો છે. દોરી દઈએ. પહેલા તો આવી રીતે અક્ષિસ દોરશું, બરાબર. બધાને ખબર છે આ નોર્થ, આ ઈસ્ટ, આ વેસ્ટ અને આ સાઉથ, બરાબર. નો યાદ રહે તો યાદ રાખી લેજો NEWS ન્યૂઝ, બરાબર. Z આગળમાં લખવાનું છે NEWS. નોર્થ થી કીધું છે ઉત્તરથી પૂર્વ તરફ, અહીંથી આવી રીતે 30 અંશનો ખૂણો રહે એવી એક રેખા દોરવાની છે. કેટલા મીટર? તો કે 40 કિલોમીટરનું સ્થાનાંતર કરે. તો અહીંયા પોઈન્ટ A આપી દઉં તો ખબર પડી ગઈ કે 30 અંશ છે ઉત્તરથી પૂર્વ તરફ, નોર્થ થી ઈસ્ટ, બરાબર. અને 40 અંશનું સ્થાનાંતર કરે છે. આ ડિસ્પ્લેસમેન્ટ થઈ ગયું 40.
તો આજે વાત થઈ ગઈ, તમારો આલેખ થઈ ગયો. આ આલેખ છે, આ તમે દોરશો આલેખ બિંદુમાં, તો આ છે એ તમે 4 ખાના ઉપર જાઓ છો, તો 4 ખાના, 4 ખાનાનો મતલબ શું થાય? તો કે એક ખાના બરાબર તમે 10, એટલે કે એક યુનિટ બરાબર 10 સેન્ટીમીટર 10 કિલોમીટર. કિલોમીટરમાં આપ્યું છે તો એક યુનિટ બરાબર 10 કિલોમીટર લેશું આપણે, બરાબર. આગળ આપણે વાત કરીએ છીએ દાખલા નંબર બીજો, અદિશ અને સદિશ. અદિશ અને સદિશ. અદિશ અને સદિશ કોને કહેશું? તો અદિશ છે તમારી દિશા અથવા તો માન, બેમાંથી એક વસ્તુ ન હોય. ટૂંકમાં જે પણ સદિશ નથી, બધી ક્વોન્ટિટી કેવી છે તમારી? અદિશ ક્વોન્ટિટી કહેવાય. તો 10 કિલોગ્રામ આ ખાલી માન જ આવે. આમાં માન છે, દિશા નથી, બરાબર. કઈ દિશામાં 30 કિલોગ્રામ એવું કઈ કહી ન શકાય કે 30 કિલોગ્રામ છે નીચેની દિશામાં, 30 કિલોગ્રામ ઉપરની દિશામાં, એને કોઈ દિશા નથી. એનો મતલબ કે આ રાશિ કેવી છે? અદિશ રાશિ છે. કિલોગ્રામ છે, કેવી રાશિ છે? અદિશ રાશિ છે. અહીંયા કીધું છે 2 મીટર. કઈ દિશામાં? તો કે ઉત્તર અને પશ્ચિમ દિશામાં. ઉત્તર પશ્ચિમ એટલે આ સાઈડની દિશામાંથી. તો દિશા પણ આપી છે, દિશા છે, અને મેગ્નિટ્યુડ એટલે કે માનય છે, બરાબર. તો આ કેવી રાશિ કહેવાય? આ સદિશ રાશિ છે, બરાબર. આગળ 40 અંશ. 40 અંશ છે, એનો મતલબ કે ખાલી દિશા જ આપી છે, માન નથી, ખાલી દિશા જ આપી છે ને. તો આ પણ અદિશ. વોટ છે એ પણ અદિશ. કુલમ પણ અદિશ. 20 મીટર પ્રતિ સેકન્ડ. મીટર પ્રતિ સેકન્ડ કોનો થાય? પ્રવેગ. કોનો એકમ છે? પ્રવેગનો. ફિઝિક્સ ભણો છો ને? મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર કેનો થાય? બરાબર. અને આ જે છે એ સ્થળાંતર કહેવાય. તમારું સ્થળાંતર છે, દિશા ડિનોટ કરે. આ છે કેવી રાશિ છે? સદિશ રાશિ છે, બરાબર. અને 20 મીટર કીધું છે એટલે માને થઈ ગયું. તો આ સદિશ રાશિ છે. હવે દાખલા નંબર ત્રીજો છે એ એવી જ રીતે છે તમારો. તો દાખલા નંબર ત્રીજો તમે જાતે કમ્પ્લીટ કરી દો. દાખલા નંબર ચોથાની વાત કરીએ છીએ. ચોથો છે, હવે તમને 3 લખવાના છે સદિશ. આ જે ચોરસ આપ્યું છે એના ઉપરથી 3 સદિશ લખવાના છે. તો 3 સદિશ લખી દઉં ચોરસ ઉપરથી હું. શું આપ્યું છે? એ છે એ પૂર્વ તરફની દિશામાં છે, બી નીચેની દિશામાં. અહીંથી જ ચાલુ થાય છે ઇનિશિયલ. આનો જે ટર્મિનલ પોઈન્ટ છે ત્યાંથી ઇનિશિયલ ચાલુ થાય છે. આના ટર્મિનલથી આ ચાલુ થાય છે ઇનિશિયલ, અને અહીંયા 2 ટર્મિનલ ભેગા થાય છે, બરાબર. તો અહીંયા ખાસ ધ્યાન આપજો. પહેલા તો સમઉદ્ભવ. સમઉદ્ભવ સદિશ કોને કહેવાય? તો કે જે સદિશના ઇનિશિયલ પોઈન્ટ કેવા હોય? એક જ હોય. ઇનિશિયલ પોઈન્ટનો આપણે વાત કરી હતી કે પ્રારંભ બિંદુ. પ્રારંભ બિંદુ એક જ હોવા જોઈએ. ક્યાં છે? તો કે અહીંયા દેખાય છે. એથી પ્રારંભ બિંદુ અહીંયા છે, બરાબર. અને આનું પ્રારંભ બિંદુ અહીંયા છે. તો સમઉદ્ભવ સદિશ કયા કયા છે? an સદિશ d, બરાબર. વેક્ટર a અને વેક્ટર d એ કેવા છે? સમઉદ્ભવ સદિશ છે તમારા, બરાબર. આગળ વાત કરીએ સમાન સદિશ. સમાન સદિશ કોને કહેશું? તો સમાન સદિશ છે એને આપણે કહેશું કે તમારા જે મેગ્નિટ્યુડ છે એ ઇક્વલ હોવા જોઈએ, અને એની દિશા પણ એક સમાન દિશામાં જ જવા જોઈએ. તો આ d અને b અહીંયા સમાન સદિશ દેખાય છે. તો અહીંયા d એન્ડ b આ બે કેવા થાય? સમાન સદિશ થાય. અને લાસ્ટમાં એવું કીધું છે સમરેખ પરંતુ સમાન નહીં. પહેલા તો સમરેખની વ્યાખ્યા આપણે કરી દઈએ. સમરેખ કોને કહેવાય? તો સમરેખ છે એ દિશા અને તમારા માન ઉપર આધાર રાખતું નથી. કોઈ પણ દિશામાં હોય, કોઈ પણ માન હોય, પરંતુ કાં તો એ તમારું છે એ એક જ લાઈનમાં હોવું જોઈએ, એને તમે સમરેખ કહેતા હતા. અથવા તો એક 2 સદિશ હોય એની વચ્ચે અથવા તો એની સાઈડમાંથી એક રેખા દોરો, તો એ રેખાને સમાંતર હોવું જોઈએ. મીન્સ કે માનો કે હું આ એ સદિશ છે તમારું, આ તમારો બી સદિશ છે, મેગ્નિટ્યુડ દેખાય જ છે, મોટા નાનો છે, બરાબર. પણ હું આ એક વચ્ચે રેખા દોરું તો એને 2 સમાંતર છે. એનો મતલબ કે આ 2 રેખા, આ 2 સદિશ છે એ સમરેખ સદિશ છે. અથવા તો અહીંયા પણ લખી શકું તો આ 3 સમરેખ થઈ જાય. અહીંયા સોરી ડી લખીએ આપણે, તો અહીંયા કંઈક વચ્ચે ઇનિશિયલ પોઈન્ટ છે, તો એ અને ડી એ સમરેખ છે, બી એ સમરેખ છે, એવું કહી શકાય. તો એનો મતલબ કે આમાંથી તમારે સમરેખ કહેવાના છે, પરંતુ સમાન ના હોવા જોઈએ. સમાન એટલે સમરેખ તો 4 છે, એ અને સી સમરેખ છે, એવી જ રીતે બી અને ડી સમરેખ છે, કેમ કે આ 2 એક રેખાને સમાંતર, આ 2 એક રેખાને સમાંતર, કેમ કે ચોરસ છે. પણ સમાન ન હોય એવું કીધું છે આપણને. એટલે સમાન એટલે આ 2 નહીં આવે. ક્યાં આવશે? વેક્ટર a એન્ડ વેક્ટર c, બરાબર. વેક્ટર a એન્ડ વેક્ટર c. તો
આગળ વાત કરીએ દાખલા નંબર 5 માં ખરા ખોટા છે એ તમારે સેલ્ફમાં કરવાના જાતે, બરાબર? ખરા ખોટા જાતે થઈ જાય એવા છે તમારાથી. આગળ જે છે થિયરી ભણવાની છે, સદિશના સરવાળા બાદબાકી કઈ રીતે કરશું, ત્રિકોણ એટલે કે ટ્રાયેંગલ લો, પેરેલેલોગ્રામ લો, બધા લો ની વાત કરશું આપણે આગળ નેક્સ્ટ લેક્ચરમાં. આ ખાલી પ્રસ્તાવના હતી તમારી. હવે જે ચાલુ થશે એ ખરીનો જંગ છે, બરાબર? આ ચેપ્ટરમાં હવે આપણે શીખવાનું છે નવું બધું. તો હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળશું, સેકન્ડ લેક્ચરમાં. ત્યારે જે નવું આવશે એ બધું તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. અત્યાર સુધી પ્રસ્તાવનાથી આ બધું આવડતું હતું, 11મા ધોરણમાં ભણી ગયા હતા ફિઝિક્સમાં. હવે જે નવું આવશે એ આપણે ખાસ નેક્સ્ટ લેક્ચરથી જોશું, બરાબર? 10.2 એક્સરસાઇઝ પણ કમ્પ્લીટ કરશું નેક્સ્ટ લેક્ચરમાં. આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો. ફરીથી મળીએ છીએ વિદ્યાર્થી મિત્રો નવા લેક્ચર સાથે. ત્યાં સુધી આવજો, ગુડ બાય.